हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે અડદિયું બનાવીશું। અડદિયું અને અડદિયા પાક બંને અલગ છે। અડદિયા પાકમાં આપણે વસાણા ને એવું બધું નાખીએ છીએ, જેમાં બત્રીસું નાખીએ છીએ, સૂંઠ પાવડર નાખીએ છીએ, ગંઠોડા નાખીએ છીએ, એ અડદિયા પાક કહેવાય। અને અડદિયામાં એટલે એને સિમ્પલ બનાવવાનું, એમાં વસાણા નથી આપણે નાખવાના, એવું આપણે અડદિયું બનાવીએ છીએ। ઘણાને વસાણા વાળું ભાવતું હોય છે, ઘણાને નથી ભાવતું હોતું, તો આપણે એ રીતે બનાવીએ। તો હું પહેલા તમને એના ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। જો આમાં 1 કિલો મેં અડદની દાળ લીધી છે અને આવી રીતે કરકડી એને ઘરે ઘંટીમાં દળી લીધી છે। અને કિલો ઘી છે, આ લગભગ 150-100 ગ્રામ જેટલી દ્રાક્ષ છે, કાજુ બદામની કતરણ છે, ચારોળી છે અને એલચી છે। અડદિયામાં આપણા આટલા જ વસ્તુઓ આવે છે નાખવાની। એટલે હવે આ તપેલું લીધું છે, હવે આપણે એમાં ગેસ ચાલુ કરીએ અને ઘી ઉમેરી દઈએ। जो આપણે કિલો ઘી અંદર ઉમેરી દીધું છે અને ઘી પણ આપણું ગરમ થઈ ગયું છે। હવે આપણે એમાં લોટ ઉમેરીએ શેકવા માટે। હવે એને આપણે ધીમા તાપે 10 મિનિટ સુધી શેકાવા દેવાનું છે। કેમ કે અડદિયું છે, મેથી છે, મોહનથાળ છે, મગજ છે, જે કંઈ બી શેકીએ આપણે એને ઉતાવળ નહીં કરવાની, એને ધીમા તાપે જ આપણે ગુલાબી થાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે। સુગંધ આવશે અને એનો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે। જો આને આપણે સતત હલાવતા જ રહેવાનું છે। સુગંધ પણ સરસ આવવા લાગશે, શેકાઈ જશે એટલે એનો કલર પણ બદલાઈ જશે, સરસ ગુલાબી ગોલ્ડન કલર થઈ જશે ત્યાં સુધી એને આપણે શેકાવા દેવાનું છે। અને કેમ કે આ કરકડું હોય છે, આપણે લીસું નથી હોતો લોટ, આનો કરકડો હોય છે અડદિયા માટેનો, એટલે એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે। અને આપણે એમાં જો 1 કિલો અડદનો લોટ હોય તો એમાં આપણે લગભગ 800 થી 900 ગ્રામ જેટલું ઘી ઉમેરવાનું, પણ મેં કિલો ઘી ઉમેરી દીધું છે। મારે 900 ગ્રામ જેટલું ઘી હતું એટલું બધું મેં ઉમેરી દીધું છે। અને ખાંડ કિલોએ આપણે 750 ગ્રામ ખાંડ લેવાની। જો તમને ગળ્યું વધારે ભાવતું હોય તો કિલો પણ ખાંડ લઈ શકો છો, અને જો તમને થોડું ઘર પણ ઓછું ગમે તો 750 ખાંડ લેવાની, તો એટલું માપ ઇનફ છે એના માટે। બાકી ગળ્યું વધારે જોઈએ તો કિલો ખાંડ ઉમેરી દેવાની। જો આપણું સરસ શેકાવા લાગ્યું છે અને કલર હવે બદલાવાની તૈયારી થઈ છે। જે આપણો વ્હાઈટ હતો એ કલર હવે ચેન્જ થોડો થઈ ગયો છે, પણ હજુ આપણે જેવું જોઈએ એવો કલર નથી આવ્યો, એટલે હજુ આપણે એને લગભગ 5 થી 7 મિનિટ માટે હજુ શેકાવવું પડશે એને। જો આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, જો ગુલાબી કલરનો દેખાય છે ને, જો ગુલાબી સરસ શેકાઈ ગયો છે, સુગંધ પણ સરસ આવે છે, એટલે આપણો અડદિયાનો લોટ શેકાઈ ગયો છે। જો એકદમ ગુલાબી ફાઇન દેખાય છે। હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ઠંડુ થવા દઈએ એને, કેમ કે એને ઠંડુ થયા પછી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે, એટલે અત્યારે આને ગેસ બંધ કરી દઈએ અને પછી ઠંડુ થાય ત્યાર પછી ખાંડ ઉમેરીશું। જો આપણું શેકાઈ ગયું છે, આપણે ગેસ બંધ કરીને નીચે ઉતારી દીધું છે। હવે એમાં આપણે દરાક ઉમેરી દઈએ, કેમ કે હજુ આપણું લોટ ગરમ છે તો એમાં દરાક આપણી ફૂલી જાય।
જો એને નીચે આપણે ઠંડુ કરવા મૂકીએ છીએ અને નીચે મેં ભીનો કટકો કરીને મૂકી દીધો છે અને એના ઉપર આપણે આ તપેલું મૂકી દીધું છે એટલે જલ્દી ઠંડુ પડી જશે. જો આપણો આ નીચે ઠંડુ પાડવા આપણે મૂક્યું હતું, સરસ ઠંડુ પડી ગયું છે એટલે એકદમ ઠંડુ નથી થયું, હજુ થોડું કોસીલા જેવું છે. પણ આટલું કોસીલા જેવું સ્ટેજ હોય ને એના પર હવે આપણે ખાંડ ઉમેરી દેવાની. એકદમ વધારે ગરમ હોય ને ત્યારે નહીં ઉમેરવાની. જો હલાવીને આ જાડું થઈ ગયું છે સરસ, હવે આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. એટલે કોસીલા જેવું હોય અને આપણે ખાંડ ઉમેરીએ ને તો વાંધો નહીં. જો ગરમ હોય આપણે થોડું અને ખાંડ ઉમેરીએ તો એ ખાંડનું પાણી છૂટે એટલે ઢીલું થઈ જાય, પછી એના પીસ નહીં પડે. જો હવે આપણે આ સરસ જાડું પણ થઈ ગયું છે ઠંડુ પડીને. હવે આપણે આ બધી ખાંડ એમાં ઉમેરી દઈએ છીએ. એને બરાબર આપણે હલાવીને ખાંડ ઓગાળી દેવાની છે અને ખાંડના ગઠ્ઠા નહીં રહે એ ખાસ ધ્યાન રાખવાનું. આપણે હલાવતી વખતે એવી રીતે ધ્યાન રાખીને હલાવવાનું છે કે જેથી ખાંડના ગઠ્ઠા નહીં અંદર બાજી જાય અને સતત એને હલાવતા રહેવાનું છે આપણે. જો આપણું સરસ ખાંડ અંદર મિક્સ થઈ ગઈ છે અને જાડું પણ સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં ચારોળી ઉમેરી દઈએ. અને આ ઉપર આપણે ભભરાવા રવા દઈએ. હવે એલચી પાવડર પણ ઉમેરી દઈએ. એલચી પાવડર થોડો આમાં ઉમેરીએ અને બીજો આપણે ઉપર ભભરાવીશું. જ્યારે એને આપણે થારવાનું છે ને તેની ઉપર ભભરાવીશું. હવે આ બધું મિક્સ કરી લઈએ. જો આપણું સરસ ભાજી ગયું છે અને જાડું પણ સરસ થઈ ગયું છે. હવે આપણે આ ચક્કરમાં તેલ લગાવી લઈએ. ઘી નહીં લગાવવાનું, એને તેલ લગાવવાનું. તેલ લગાવીએ ને તો જ્યારે આપણે કટ કરીએ છીએ ને ત્યારે એના પીસ ઇઝીથી બહાર આવી જાય છે. જો સરસ જાડું થઈ ગયું છે. હવે આપણે આ ચક્કરમાં તેલ લગાવી દઈએ. જો બધે આવી રીતે આપણે તેલ લગાવી દેવાનું છે. અહીંયા સાઈડ પર પણ લગાવવાનું આપણે. જો હવે આપણે આ ચક્કરમાં ખાલી કરી દઈએ. જો આપણે ચક્કરમાં ઠારી દીધું છે. હવે ઉપર આપણે એલચી ભભરાવીએ. આપણે ઓલરેડી અંદર એલચી ઉમેરેલી જ છે પણ એક શો માટે અને એનો ટેસ્ટ એટલો સરસ આવે છે. ઉપર આપણે ભભરાવીએ ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. એલચીની ફ્લેવર તમે ખાતા હો ને તો એલચીની ફ્લેવર લાગે તમને. અને હવે આ ડ્રાયફ્રૂટ ભભરાવીએ આપણે. જો આપણે સરસ ઉપર એલચી અને ડ્રાયફ્રૂટ ભભરાવી દીધા છે. હવે આને આપણે 6 થી 7 કલાક એને ઠંડુ કરવા મૂકવાનું છે તો જ એના પીસ પડશે આપણા. એટલે હવે આપણે એને 6 થી 7 કલાક એને ઠરવા માટે મૂકી દઈએ. જો આપણું 7-8 કલાક થઈ ગયા છે અને સરસ થીજી ગયું છે. હવે આપણે એના
પીસ પાડી લઈએ. જો આપણા 7-8 કલાક થઈ ગયા છે અને આપણે સરસ કટ કરીને એના પીસ બી બનાવી દીધા છે. તો તમે પણ આ રીતે ઘરે જરૂરથી બનાવજો. આને અડદિયું કહેવાય, અડદિયા પાક નથી, અડદિયું જ છે. એમાં અડદિયામાં આપણે અડદની દાળ આવે, ખાંડ આવે, ડ્રાયફ્રૂટ આવે, એલચી આવે. તમે ડ્રાયફ્રૂટ જેટલા નાખવા એટલા નાખી શકો. એમાં વસાણા કોઈ નથી નાખવાના. ઘણાને વસાણાવાળું ભાવે છે, ઘણાને પ્લેન ભાવે છે. આપણે પ્લેન અડદિયું બનાવ્યું છે, અડદિયા પાક નથી. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. ટેસ્ટ એનો પણ ખૂબ સરસ લાગે છે. અને આપણા બહેનો માટે તો આપણે કમરનો દુખાવો થતો હોય તો પણ જે અડદની દાળ ખાઈએ ને તેનાથી ખૂબ સરસ સારું રહે છે એનાથી. તો તમારે શિયાળા છે એટલે અત્યારે એકવાર પણ બનાવીને ખાઈ લેવું જોઈએ. તો તમે જરૂરથી બનાવજો. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમે બનાવ્યું કે નહીં, અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ.